હવેનો સમય એવો છે કે તમે કોઈ પણ સાદી દુકાનમાં લોકલ શોપમાં જાઓ અથવા તો કોઈ શહેરમાં શોપિંગ મોલમાં જાઓ તે ઇંગ્લિશમાં નાના નાના વાક્યો એ લોકો વાપરતા જ હોય છે. તો આપણને પણ એવા ખૂબ જ ઉપયોગી વાક્યો આવડવા જોઈએ, કારણ કે સાદી ઇંગ્લિશ વાતચીત બધાને ચોક્કસથી આવડવી જોઈએ. તો આજે હું તમારા માટે લઈને આવ્યો છું ખાસ 20 જેટલા ખૂબ જ ઉપયોગી વાક્યો જે તમે શોપિંગ કરતી વખતે, ખરીદી કરતી વખતે વાપરી શકશો. તો આ વાક્યો કયા છે? સૌથી પહેલું વાક્ય છે, તમારે કહેવું છે કે આ આઈટમ કઈ બાજુ મળશે. આ કઈ બાજુ મૂકેલું હોય છે કે ભાઈ બાળકોના કપડાં કઈ બાજુ મળશે. તો તમે કહી શકો એક્સક્યુઝ મી. સૌથી પહેલાં શું કહેવાય છે? એક્સક્યુઝ મી. કોઈને ઊભો રાખવા માટે થોડી વાર આપણે કહીએ છીએ એક્સક્યુઝ મી. સાંભળો તો, વેર કેન આઈ ફાઇન્ડ કિડ્સ ક્લોથ. અહીંયા જો બાળકોના કપડાં માટેનું વાક્ય છે, તમારે જે શોધવું હોય અહીંયા મૂકી શકો છો. એક્સક્યુઝ મી, વેર કેન આઈ ફાઇન્ડ કિડ્સ ક્લોથ્સ. બાળકોના કપડાં કઈ બાજુ હોય છે. ચલો, તમારે કહેવું છે કે આ કલર તો બરાબર છે, પણ આમાં બીજી સાઇઝ કે બીજો કલર ખરો? આ મને ગમ્યું છે. ડુ યુ હેવ ધીસ. શું તમારી જોડે આ છે? ડુ યુ હેવ ધીસ ઇન અ ડિફરન્ટ સાઇઝ ઓર કલર. જે લાગુ પડતું હોય ને આમાંથી મૂકી દેવાનું છે. લખી લેશો આ વાક્યો, ચોક્કસથી કામમાં આવશે. ડુ યુ હેવ ધીસ ઇન અ ડિફરન્ટ સાઇઝ ઓર કલર. તમારી જોડે આ બીજી સાઇઝ કે કલરમાં છે. ચલો, તમારે કહેવું છે કે આના ભાવ કેટલો, આના કેટલા રૂપિયા થાય છે. કઈ રીતે બોલશો? તમે કહેશો હાઉ મચ ડઝ ધીસ કોસ્ટ. હાઉ મચ ડઝ ધીસ કોસ્ટ. આનો ભાવ કેટલો છે, તમે આવું પૂછી શકો. આની કોસ્ટ કેટલી એ અર્થમાં વાક્ય વપરાય છે. ચોક્કસથી બોલવાનું રાખજો જોડે જોડે. નેક્સ્ટ, તમારે કહેવું છે કે યાર વસ્તુ ગમી છે પણ આનો ભાવ થોડો વધારે છે. તો તમારે હાલમાં કોઈ સેલ ચાલુ છે અથવા તો કોઈ સ્પેશિયલ ઓફર, દિવાળી કે એવી કોઈ ઓફર હમણાં ચાલુ છે? તમારે એવું પૂછવું છે. તમે શું બોલશો? ઇઝ ધેર અ સેલ. ઇઝ ધેર અ સેલ ઓર એની સ્પેશિયલ ઓફર ગોઈંગ ઓન. બોલો, મારી સાથે સાથે બોલવાની પ્રેક્ટિસ કરો. બોલો, ચલો. ઇઝ ધેર અ સેલ ઓર એની સ્પેશિયલ ઓફર ગોઈંગ ઓન. તમે આવું પૂછી શકો છો જો ઓફર કે સેલ હોય તો. ચલો આગળ જોઈએ. તમારે કહેવું છે કે આઈટમ મસ્ત છે પણ આમાં થોડું ડિસ્કાઉન્ટ મળે ને તો મજા આવી જાય. તો તમારે કહેવું છે કે કોઈ ડિસ્કાઉન્ટ છે આઈટમ ઉપર. ઇઝ ધેર એની ડિસ્કાઉન્ટ ઓન ધીસ આઈટમ. ઇઝ ધેર એની ડિસ્કાઉન્ટ ઓન ધીસ આઈટમ. એક વાર બોલો, ચલો ફરીથી. ઇઝ ધેર એની ડિસ્કાઉન્ટ ઓન ધીસ આઈટમ. આ વાક્ય તમે ચોક્કસથી ત્યારે વાપરી શકશો. ચલો, તમારે કહેવું છે કે આ જ ટાઈપમાં આ જે પેટર્ન છે, આ જે ડિઝાઇન છે, આ મને ગમી છે, પણ આમાં આવું જ કંઈક બીજું હોય તો બતાવો ને, એવું તમારે કહેવું છે. Could you show me something similar? Similar એટલે સરખું જ, આના જેવું જ. ચલો બોલો. Could you show me something similar? આ રીતનું જ મને કંઈક બીજું બતાવો. ચલો, તમારે કહેવું છે. તમારે નહીં, આમાં એ વ્યક્તિ તમને કહે છે. ખાસ યાદ રાખો, એ લોકો જે તમારી મદદ માટે મોલમાં ઊભા છે કે દુકાનવાળો વ્યક્તિ તમને કહેશે મે આઈ હેલ્પ યુ સર. હું તમારી કંઈક મદદ કરી શકું. મે આઈ હેલ્પ યુ સર. તમારે કંઈ લેવું છે એમાં હું મદદ કરી શકું, તમને થોડું માહિતી આપું, એ અર્થમાં એ વાક્ય એ લોકો વાપરશે. ચલો, આ વાક્ય છે. તમારે કહેવું છે કે ના, હમણાં તો હજી ખાલી જોઉં જ છું, હજી કંઈ નક્કી નથી કર્યું. આઈ એમ જસ્ટ બ્રાઉઝિંગ. બ્રાઉઝિંગ એટલે હું ખાલી હમણાં નજર મારી રહ્યો છું, બધી વસ્તુઓ ખાલી જોઈ રહ્યો છું, એ અર્થમાં વાક્ય વપરાય છે. આઈ એમ જસ્ટ બ્રાઉઝિંગ. થેન્ક યુ. આ વાક્ય ચોક્કસથી વપરાશે. બોલો. આઈ એમ જસ્ટ બ્રાઉઝિંગ. થેન્ક યુ. હું ખાલી હમણાં જોઈ રહ્યો છું. ચલો આગળ નેક્સ્ટ વાક્ય છે કે તમારે કહેવું છે કે મને આ વસ્તુ ગમી છે પણ એકવાર પહેરીને હું ચેક કરી લઉં ને તો મને થોડું ખબર પડે. તો તમારે કહેવું છે કે હું આ પહેરીને જોઈ શકું. ઘણી જગ્યાએ પહેરવા મળતા હોય છે કપડાં, ઘણી જગ્યાએ કે સર અમે ટ્રાયલ નથી કરવા દેતા. તો તમારે પૂછવું પડે, શું હું આ પહેરીને જોઈ શકું? કેન આઈ ટ્રાય ધીસ ઓન?
કેન આઈ ટ્રાય ધીસ ઓન? જુઓ, ટ્રાય ઓન શબ્દ છે. ટ્રાય ઓન એટલે પહેરીને ચેક કરવું. તો આ પહેરીને જોવું, કેન આઈ ટ્રાય ધીસ ઓન, એ વાક્ય બનશે. ટ્રાયલ રૂમ ક્યાં છે? વેર ઇઝ ધ ટ્રાયલ રૂમ? ટ્રાયલ રૂમ એટલે જ્યાં તમે કપડાં પહેરીને, નવા કપડાં હોય તો પહેરીને ચેક કરી શકો. બોલો, કેન આઈ ટ્રાય ધીસ ઓન? વેર ઇઝ ધ ટ્રાયલ રૂમ? ટ્રાયલ રૂમ ક્યાં છે? ચલો આગળ નેક્સ્ટ વાક્ય સમજીએ. કે મારે એ જ વાક્ય છે કે ફિટિંગ રૂમ, ચેક કરવાનો રૂમ ક્યાં છે? ફરીથી આ જ વાક્ય બીજી રીતે પૂછી શકાય છે કે હું આ પહેરીને જોઉં એના માટેનો ફિટિંગ રૂમ ક્યાં છે? ઘણા લોકો ફિટિંગ રૂમ પણ કહેતા હોય છે. ઇઝ ધેર અ ફિટિંગ રૂમ વેર આઈ કેન ટ્રાય ઓન ધીસ ક્લોથ્સ? જુઓ, ટ્રાય ઓન શબ્દ ફરીથી આવે છે. ઇઝ ધેર અ ફિટિંગ રૂમ? તમારી જોડે એવો કોઈ ફિટિંગ રૂમ છે વેર આઈ કેન ટ્રાય ઓન ધીસ ક્લોથ? જ્યાં હું આજે આ બધા કપડાં છે એ પહેરીને ટ્રાય કરી શકું. એ રીતનું વાક્ય અહીંયા બને છે. ચલો, તમારે કહેવું છે કે આ વસ્તુ જે છે એ મસ્ત છે યાર, પણ ફિટિંગમાં બરાબર નથી આવતી. તો થોડી અલગ, થોડી મોટી અથવા તો થોડી નાની, જે લાગુ પડતું હોય તમારે બોલવું છે કે થોડી મોટી સાઇઝ છે અને મોટું હોય તો થોડી નાની સાઇઝ છે. તમારે એવું પૂછવું છે તો તમે શું કહેશો? ધીસ એટલે કે આ જે છે, ધીસ ડઝન્ટ ફિટ મી વેલ. આ મને વેલ એટલે સારી રીતે મને ફિટ નથી થતું. ધીસ ડઝન્ટ ફિટ મી વેલ. શું તમારી જોડે મોટી સાઇઝ છે? ડુ યુ હેવ અ લાર્જર સાઇઝ? અથવા તો તમારે કહેવું છે નાની સાઇઝ છે. ડુ યુ હેવ અ સ્મોલર સાઇઝ? બંને વાક્યો વાપરી શકાય છે. જે લાગુ પડતું હોય બોલી શકાય છે. ચલો નેક્સ્ટ તમારે કહેવું છે કે ભાઈ પેમેન્ટ કરવા માટે કેશની જગ્યાએ શું તમે ક્રેડિટ કાર્ડ સ્વીકારો છો? અથવા તમે ગૂગલ પેથી પૈસા હું આપું તો સ્વીકારો છો? તમારે એવું પૂછવું છે. ડુ યુ એક્સેપ્ટ? એક્સેપ્ટ એટલે સ્વીકારવું. ડુ યુ એક્સેપ્ટ ક્રેડિટ કાર્ડ અથવા તો ડુ યુ એક્સેપ્ટ ગૂગલ પે? બંને વાક્યો બની શકે છે. ડુ યુ એક્સેપ્ટ ક્રેડિટ કાર્ડ્સ અથવા ડુ યુ એક્સેપ્ટ ગૂગલ પે? આ રીતનું વાક્ય બની શકે છે. હવે પેલા ભાઈ એવું કહે છે કે ના સર, અમારે તો કેશ જ ચાલે છે. તો તમારી જોડે કેશ નથી, તમે શું કહેશો? તમે કહેશો નજીકમાં કોઈ એટીએમ ખરું? ઇઝ ધેર એન એટીએમ મશીન નિયર બાય? એટલે કે નજીકમાં. બોલો, ઇઝ ધેર એન એટીએમ મશીન નિયર બાય? નજીકમાં કોઈ જગ્યાએ એટીએમ મશીન આજુબાજુમાં છે? ઘણીવાર એવું થાય કે તમારે કપડાં ખરીદ્યા પછી એકવાર બદલવા હોય તો એ લોકો કહે કે મેડમ બિલ લઈને આવવું પડશે, સાહેબ બિલ લાવવું પડશે. તો બિલ તમારે લેવું પડે. તો એના માટે કયું વાક્ય વાપરી શકો? તમે કહી શકો મને આનું બિલ મળી શકે. પૂછવું છે કુડ આઈ ગેટ રિસીટ પ્લીઝ? રિસીટ શબ્દ વપરાય છે અહીંયા. બિલ શબ્દ પણ તમે મૂકી શકો, રિસીટ શબ્દ પણ મૂકી શકો. આને રિસિપ્ટ નહીં કહેતા, પનો ઉચ્ચાર ઇંગ્લિશમાં નથી થતો આ સ્પેલિંગમાં. બોલો ચલો, કુડ આઈ ગેટ રિસીટ પ્લીઝ? શું મને આની રિસીટ એટલે કે પાવતી મને મળી શકે? તમે એવું અહીંયા પૂછો છો. ચલો, તમારે એવું પણ પૂછવું હોય છે કે આ એકવાર લીધા પછી ફિટ ના થયું તો મને આને બદલી આપશો ખરા? તો એ પૂછવા માટે કહેશો કેન આઈ રિટર્ન? કેન આઈ રિટર્ન અથવા તો કેન આઈ એક્સચેન્જ? બંને શબ્દો અહીંયા વાપરી શકાય છે. રિટર્નમાં એ પાછું લઈ લે, તમને પૈસા આપે. એક્સચેન્જમાં તમને બદલી આપે. તમારે પૂછવું પડે કે તમે શું, તમારી પોલિસી કઈ છે? કેન આઈ રિટર્ન અથવા કેન આઈ એક્સચેન્જ ધ આઇટમ્સ? જો ઇફ ઇટ ડઝન્ટ ફિટ, જો એ ફિટ ના થાય તો તમે બદલી આપો છો અથવા પાછું લો છો ખરા? આ પૂછી લેવું, ખરીદી વખતે પૂછી લેવું સારું. ચલો, તમારે કહેવું છે કે મારા મિત્ર માટે કંઈક ખરીદવું છે, તો મને તમે કંઈક સૂચવશો કે બધા લોકો શું લેતા હોય છે? આઈ એમ લુકિંગ ફોર મતલબ કે હું શોધી રહ્યો છું. આઈ એમ લુકિંગ ફોર અ ગિફ્ટ ફોર માય ફ્રેન્ડ. મારા મિત્ર માટે મારે ગિફ્ટ લેવી છે. તો તમારી તરફથી કોઈ સુઝાવ ખરો? તમે કંઈક સૂચવી શકો ખરા? એની રેકમેન્ડેશન? બોલો, એની રેકમેન્ડેશન? તમે મને કંઈક કહી શકો કે સાહેબ આ વસ્તુ લઈ જાઓ? તો એના માટે પૂછીએ છીએ. તો એકવાર વાંચો.
I am looking for a gift for my friend. Any recommendation? તમારો કોઈ સૂચન સુઝાવ ખરો એવું તમે પૂછી રહ્યા છો. ચલો તમારે કહેવું છે, ઘણી જગ્યાએ તમે જુઓ ને તો એ લોકોના લોયલ્ટી પ્રોગ્રામ હોય છે. લોયલ્ટી પ્રોગ્રામ એટલે તમે કોઈ પણ એક બ્રાન્ડ ખરીદતા હો, તમે એને વફાદાર હોય તો એ તમને ડિસ્કાઉન્ટ એના ઉપર આગલી વખતે નેક્સ્ટ ટાઈમ આપે. અથવા તો મેમ્બરશિપ, તમે ત્યાં મેમ્બરશિપ ખરીદો 6 મહિના માટે, વર્ષ માટે, તો પણ તમને ફાયદો થાય. તો તમારે એવું પૂછવું છે અહીંયા શોપિંગ મોલમાં આવું ખાસ હોય છે, મોટા મોટા મોલમાં. ડુ યુ હેવ લોયલ્ટી પ્રોગ્રામ? શું તમારે લોયલ્ટી પ્રોગ્રામ કોઈ હોય છે? અથવા તો મેમ્બરશિપ પ્લાન જેવું કંઈ તમારે છે, એવું તમારે આ જે મોટા મોલમાં પૂછવું પડે. ચલો, ડુ યુ હેવ, બોલો, ડુ યુ હેવ લોયલ્ટી પ્રોગ્રામ ઓર મેમ્બરશિપ? એવું તમે અહીંયા પૂછી રહ્યા છો. તમને કોઈ વસ્તુ ગમી ગઈ, તમે શું કહેશો કે યાર આઈ લવ ધીસ, મને આ ખૂબ જ ગમ્યું, હું લઈ લઈશ, આ લેવાનો જ છું. આઈ વિલ ટેક ઇટ. આઈ લવ ધીસ, આઈ વિલ ટેક ઇટ, હું આને ખરીદીશ. એ રીતનું વાક્ય બને છે. તમારે કહેવું છે કે યાર તમે જે મદદ કરી મને, તમારી મદદથી ફટાફટ કામ પતી ગયું, મેં લઈ લીધું. થેન્ક યુ ફોર યોર આસિસ્ટન્સ. થેન્ક યુ ફોર યોર આસિસ્ટન્સ, તમે મને સહાય જે કરી, બરાબર છે. આસિસ્ટન્ટ, જે તમે માહિતી બધી ફટાફટ આપી, એનાથી મારું ખરીદી ફટાફટ થઈ ગઈ, તમારો આભાર. થેન્ક યુ ફોર યોર આસિસ્ટન્સ. આઈ એમ હેપી વિથ માય પરચેઝ, હું મારી ખરીદી જે છે ખૂબ જ સરસ છે, હું ખુશ છું. ફરીથી એકવાર વાંચો. થેન્ક યુ ફોર યોર આસિસ્ટન્સ. આઈ એમ હેપી વિથ માય પરચેઝ. આ વાક્ય વાપરી શકાય છે. તમારે કહેવું છે કે યાર તમારી દુકાનમાં ખરેખર બહુ જ સરસ સરસ કલેક્શન છે, વેરાયટી બહુ સરસ છે. યોર સ્ટોર, તમારી દુકાન જે છે, હેઝ અ ગ્રેટ કલેક્શન અથવા તો સિલેક્શન. બોલો, યોર સ્ટોર હેઝ અ ગ્રેટ સિલેક્શન અથવા તો ગ્રેટ કલેક્શન. બંને શબ્દો અહીંયા મૂકી શકાય છે. ચલો, છેલ્લા 2 વાક્યો હવે છે, ધ્યાનથી સમજીએ કે ભાઈ તમારો આભાર, તમારી વાત બરાબર છે, પણ હમણાં મારે છે ને કંઈ ખરીદવું નથી, હમણાં તો ખાલી જોવું જ છું. આઈ એપ્રિશિએટ યોર હેલ્પ. આઈ એપ્રિશિએટ યોર હેલ્પ, તમે મદદ કરી એના માટે તમારો આભાર, પરંતુ બટ આઈ એમ નોટ ઇન્ટરેસ્ટેડ એટ ધી મોમેન્ટ. એટ ધી મોમેન્ટ એટલે હાલ, હમણાં મને કંઈ ખરીદવાની ઈચ્છા નથી અથવા તો પ્લાન નથી, ખરીદવામાં રસ નથી એવું આપણે નહીં કહીએ, પણ હમણાં પ્લાનિંગ નથી. આ વાક્ય ત્યારે વપરાય છે. બોલો, આઈ એપ્રિશિએટ યોર હેલ્પ બટ આઈ એમ નોટ ઇન્ટરેસ્ટેડ એટ ધી મોમેન્ટ. હમણાં મારે કંઈ લેવાનો પ્લાન નથી. અને છેલ્લું વાક્ય કયું છે કે મારે આ ગિફ્ટ આપવાનું છે. તમે અહીંયા ગિફ્ટ પેક આને કરી શકો. કેન યુ ગિફ્ટ રેપ ધીસ આઇટમ? પ્લીઝ, ગિફ્ટ રેપ કહીશું, ડબલ્યુનો ઉચ્ચાર નહીં થાય. કેન યુ ગિફ્ટ રેપ ધીસ આઇટમ પ્લીઝ? તમે મહેરબાની કરીને જો આને ગિફ્ટ પેક થતું હોય ને તો કરી આપો ને, એક્સ્ટ્રા જે પૈસા થાય એ હું આપી દઈશ, એવું અહીંયા મતલબ રહેતો હોય છે. ગિફ્ટ પેક કરવાની વાત છે. તો મિત્રો, આ રીતે ખરીદીના જે વાક્યો છે ખૂબ જ ઉપયોગમાં આવશે, તમે વાપરી શકશો અને તમારું ઇંગ્લિશ કમ્યુનિકેશન ધીમે ધીમે સુધારી શકશો. વિડીયો જોવા માટે તમારો આભાર. ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો. થેન્ક્સ ફોર વોચિંગ.